નમસ્કાર, હું પ્રવીણ. ગુજરાતનો દરિયાકાંઠો ફરી ચર્ચામાં છે, કેમ કે ડ્રગ્સની મોટી ખેપ એ પણ હથિયારોની હેરાફેરી સાથે લાંબા સમય બાદ બન્યું. કેમ કે 2019 થી સતત આપણે જોતા આવ્યા છીએ કે 2019 પછી સૌરાષ્ટ્ર કચ્છનો જે દરિયાકાંઠો છે એ ડ્રગ્સ માફિયાઓ માટે ટ્રાન્ઝિટ પોઈન્ટ બની રહ્યો છે. અદાણી પોર્ટથી લઈને પીપાવાવ, સલાયાથી વાયા કનેક્શન જોડ્યા. પીપાવાવમાં તો જે સેન્દ્રીય હોય પ્રવાહી તેના પર તેનો ઢોળ ચડાવવામાં આવ્યો અને બાદમાં ખબર પડી કે પીપાવાવમાં પણ ડ્રગ્સ પકડાયું. પણ ગઈકાલની જે ઘટના છે આ ઘટના ઓખા દરિયાકાંઠાની છે અને ભારતીય જળસીમામાંથી જે ઓપરેશન પાર પડાયું, આમ તો સર્વેલન્સ લાંબા સમયથી હતું કેમ કે સાથે હથિયારો પણ હતા. ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. 300 કરોડની કિંમતનું ડ્રગ્સ છે. 40 કિલો ડ્રગ્સ ઝડપાય અને ધીરે ધીરે 2019 થી 2022 સુધીનો આંકડો લાવીએ તો હજારો કરોડનું ડ્રગ્સ ગુજરાતના દરિયાકાંઠેથી ઝડપાઈ ચૂક્યું છે. સરાહનીય કામગીરી તમામ એજન્સીઝની. પણ દરિયાકાંઠા અને ખાસ તો સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠામાં જે રીતે ડ્રગ્સ માટેનો આ દરિયાકાંઠો ટ્રાન્ઝિટ પોઈન્ટ બની રહ્યો છે, સુરક્ષાનો પણ મુદ્દો છે, નશાનો કારોબાર પણ છે અને સાથે સાથે જે 1, 2 કે 5 ગ્રામમાં અમદાવાદ, સુરત કે મહાનગરોમાં ડ્રગ્સ પકડાય છે, કેફેમાંથી ડ્રગ્સ પકડાય છે અથવા તો પેડલરો પકડાય છે, એ તમામ એક ગંભીર સંકેત આપી રહ્યા છે. પંજાબનો ઇતિહાસ અને ડ્રગ્સમાં કઈ રીતે સપડાયું એ આપણે સૌને ખ્યાલ છે. પણ ઉપલબ્ધિ છે આટલા મોટા જથ્થાઓ જ્યારે ઝડપાય, સાથે સાથે 10 પાકિસ્તાની ઝડપાયા છે હથિયાર સાથે. શું નિર્દેશ છે આવનાર સમય માટે? કેમ કે સમયાંતરે આ પ્રકારની ઘટનાઓ બનતી રહે છે. સમજવાનો પ્રયાસ કરીશું. ગંભીર મુદ્દો છે, એટલા માટે જ કોઈ રાજકીય પાર્ટીના પ્રવક્તા આજે ડિબેટમાં નહીં હોય, એક્સપર્ટ્સ હશે. આપણી સાથે 2 ખાસ મહેમાન જોડાશે. મોનીષભાઈ ભલ્લા જોડાશે. મોનીષભાઈ, સ્વાગત છે આપનું કિંમતી સમય કાઢવા બદલ. કોમોડોર ઉત્પલ વોરા સાહેબ જોડાશે. વોરા સાહેબ, આપનું પણ સ્વાગત છે. ટૂંક સમયમાં જ આપણી સાથે ડોક્ટર એઝાઝ શેખ પણ જોડાશે, જે લાંબા સમયથી ડ્રગ્સ પર રિસર્ચ કરે છે. મોનીષભાઈ, આપથી શરૂઆત કરી. અવાજ પહોંચી રહ્યો છે મારો આપના સુધી? મોનીષભાઈ, મારો અવાજ પહોંચી રહ્યો છે આપના સુધી? ઉત્પલભાઈ, મારો અવાજ પહોંચી રહ્યો છે? હા, બિલકુલ લાઉડ એન્ડ ક્લિયર. મારો અવાજ પહોંચી રહ્યો છે? હા, પહોંચી રહ્યો છે સર. ઉત્પલભાઈ, આપથી તો શરૂઆત કરીએ. મોનીષભાઈ, મારો અવાજ પહોંચી રહ્યો છે આપના સુધી? ચલો ઉત્પલભાઈ, એક પછી એક આપણે ઘણી ડિબેટો કરી. જે ગઈકાલની ઘટના છે, ડ્રગ્સ સાથે હથિયારો મળી આવવા, આટલા લાંબા સર્વેલન્સ બાદ જેટલી માત્રામાં ડ્રગ્સ પકડાયું છે, મેં ટ્રાન્ઝિટ પોઈન્ટનો ઉપયોગ કર્યો, અગાઉની ડિબેટોમાં પણ કરી ચૂક્યો છું સૌરાષ્ટ્ર અને કચ્છ માટે. રાષ્ટ્રીય સુરક્ષાથી માંડીને આ કારોબાર જે આજે મહાનગરો સુધી પહોંચી ગયો છે, કેટલું થ્રેટનિંગ જે રીતે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાનો, ગુજરાતના દરિયાકાંઠાનો ઉપયોગ થઈ રહ્યો છે ને, આટલે મોટી ખેપમાં ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, હવે તો હથિયારો પણ પકડાયા. કઈ રીતે જોઈ રહ્યા છો? મોટું અલાર્મ માનીએ આવનાર સમય માટે? પ્રવીણભાઈ, જેમ આપણે ભૂતકાળની અંદર પણ આ ઇસ્યુ ઉપર વાત કરેલી છે અને ત્યારે પણ આપણે આ બહુ ડિટેલની અંદર ડિસ્કશન થયું હતું. અને જ્યારે ગુજરાતની અંદર ને ગુજરાતનો દરિયાકાંઠો જે 100 કિલોમીટરનો છે ને 40 પોર્ટ્સ આવેલા છે, આ બધા પોર્ટ્સ એ બધા ડીપ વોટર પોર્ટ્સ છે અને એટલા બધા સ્ટ્રેટેજિકલી ઇમ્પોર્ટન્ટ છે કે પાકિસ્તાન જેવો કન્ટ્રી કે જે આપણી સાથે પાડોશી દેશ તરીકે લોકેટ થયેલો છે અને ઇન્ડિયા જેવો કન્ટ્રી જેની સાથે જેને વર્ષોથી ને ડિકેડ્સ એન્ડ ડિકેડ્સની એડવેઝેરિયલ સિચ્યુએશન આપણે એને ફેસ કરી રહ્યા છીએ, ત્યારે આ જાતના સિચ્યુએશનમાંથી પાકિસ્તાન તરફથી કંઈ પણ ના થાય અને કાયમ માટે દરિયો શાંત બની રહે અને દરિયાની અંદર આ જાતની એક્ટિવિટી ના થાય, એ એક્સપેક્ટ કરવું બહુ જ યોગ્ય નથી. કારણ કે જે જાતનું જીઓપોલિટિકલ સિચ્યુએશન નવી કન્ડિશન્સ ને નવી સિચ્યુએશન્સ પ્રોજેક્ટ કરે છે, એ પ્રમાણે પાકિસ્તાનને પોતાનું રિલેવન્સ રાખવા માટે અને ઇન્ડિયાને ડિસ્ટેબિલાઇઝ કરવા માટે આ જાતની જે નુસ્ખા અપનાવવા પડે છે એ અપનાવશે જ.
કારણ કે internally Pakistan is in a very bad condition. Economically, Pakistan is totally a ruined state or a nation state. અને જે જાતના એના એક્સટર્નલ ડાયનેમિક્સ ઇવન અફઘાનિસ્તાન સાથે પણ જોડાયેલા છે. અને હમણાં જ ઇન ધ રિસન્ટ પાસ જે પખ્તુનખ્વાની અંદર જે રીતે પોલીસ સ્ટેશન પર બ્રોડ ડે લાઇટમાં અટેક થયો અને પાકિસ્તાનના એમપીએ પાકિસ્તાનની લેજિસ્લેટિવ એસેમ્બલીની અંદર એ જાતનું સ્ટેટમેન્ટ આપ્યું કે પખ્તુનખ્વા પાકિસ્તાન ઇઝ ઓલમોસ્ટ લોસ્ટ અને ઇટ હેઝ ગોન અંડર ધ કંટ્રોલ ઓફ અફઘાનિસ્તાન. આ બધી સિચ્યુએશનની અંદર પાકિસ્તાનનું આઈએસઆઈ અને પાકિસ્તાનની લશ્કરે તોયબા વિંગ જે ડ્રગનો જે કારોબાર ચાલી રહ્યો છે એ કોઈને કોઈ હિસાબે ઇન્ડિયાને ડિસ્ટેબિલાઇઝ કરવા માટે હંમેશા ચાલુ રહેશે. તમે જે કહ્યું કે એની સાથે હવે હથિયાર પણ જોડાયેલા છે. સો ઇફ યુ રિયલી સી ઇટ there is a deep indication into that. કે અને જે જાતના એની અંદર જે એના જે લાવવા વાળા હતા એ પણ બલુચ નાગરિકો છે. they are not Pakistan. in effect Baluchistan is also Pakistan occupied Kashmir અને પાકિસ્તાનની diktat also travels there. but why this time the Baluch લોકો એ બોટની અંદર કે દાવમાં મોકલવામાં આવ્યા છે. so this is also a very interesting feature and that needs to be investigated. માટે આ જેમ તમે કહ્યું એ પ્રમાણે ગુજરાતના દરિયાકાંઠાની અંદર આટલી બધી સતર્કતા હોય, આટલી બધી સર્વેલન્સ હોય, આટલું બધું ડ્રગ્સ પકડાઈ રહ્યું છે અને તેમ છતાં જે જે કારોબાર થઈ રહ્યો છે એ ગુજરાતના દરિયાકાંઠે સલાયા અને ઓખા વચ્ચેના પોર્ટની અંદરનો જે ગેપ છે ત્યાં આગળ એઝ પર ધ મીડિયા રિપોર્ટ ઇટ વોઝ સપોઝ ટુ બી એ લેન્ડિંગ પોઈન્ટ. માટે ઇઝ ધીસ સપોઝ ટુ બી એ ડાયરેક્ટ લેન્ડિંગ પોઈન્ટ or it was a diversionary landing point અને બીજી કોઈ જગ્યાએ વધારે માત્રામાં આ જાતનું લેન્ડિંગ કરવામાં આવ્યું અને એની સાથે કયો ટેરરિસ્ટ એંગલ હતો, કઈ જાતની લોકલ નેટવર્ક હતી, કયા જાતના સ્લીપર સેલ આની જોડે જોડાયેલા છે અને થ્રુ ગુજરાત. વાય ગુજરાત? that is also one of the reason because Gujarat is very well connected by road and various other networks through the hinterland of India. That is Haryana, Punjab, Delhi and all the Rajasthan, all these states. So, was there probably a greater plan or was they were just checking? 300 crores actually is not a big amount. If you really see, જો drugs નો કારોબાર જોવા જાવ તો એ મોટો amount છે પણ એટલો બધો amount નથી કે જે drugs નો કારોબાર જે રીતે ચાલી રહ્યો છે. માટે મને એવું લાગે છે કે આ this was just probably a telltale indicator and a well-planned move by Pakistan ISI, Pakistan Army, Pakistan and as a state and JNE agencies જે original golden crescent માંથી જે જાતનું આ ડ્રગ ત્યાંથી પ્રક્યોર કરી અને આઈધર ધાવ ઉપર મૂકી અને જે રીતે આ લેન્ડિંગ પોઈન્ટ તરફ એને ડાયરેક્ટ કરવામાં આવ્યું છે that needs to be investigated. અને આ બલુચ નાગરિકોને અંદર ઘુસાડી અને જો આ સક્સેસફુલ થયું હોત તો આને અંદર ઘુસાડીને અને જે ટેરર નેટવર્કની અંદર એને સામેલ કરવા માટેનું આ કાવતરું હતું કે નહીં, that needs to be investigated by the DRI and the various other security agencies. Because the route that is taken is also interesting. That is also from the Gwadar port. And Gwadar port, as we know, which is a Baluchistan port. અને એની અંદર પણ ઘણી જાતના અત્યારે પ્રોબ્લેમ થઈ રહ્યા છે. લોકલ પ્રોવોકેશન્સ થઈ રહ્યા છે. બલુચીઝ આર રિબેલિંગ અગેન્સ્ટ પાકિસ્તાન આર્મી અને આ બધી સિચ્યુએશનની અંદર આર ધ બલુચી પીપલ ઓનલી જસ્ટ ધ પિગી બેગ્સ અને એમને ત્યાં આગળ મૂકીને ટ્રેન કરી અને એને ઇન્ડક્ટ કરવાની પોસિબિલિટી છે or they are the well-trained seasoned drug traffickers. These are the major issues we need to check. Because generally what happens is that this is just a small dhow. Most of the time what happens is that the mothership takes off and mothership comes at a predetermined point which is a GPS coordinate which is given to the other sub the landing agents and એ લોકો they position their boats over there અને fishing community ની આડમાં the drug is transferred from a mothership or a mother dhow to a smaller fishing boats and then fishing boats they go into the various
the ports of the region or the country. Okay. Like, થોડી પોરબંદર જાય, થોડી ઓખા જાય, થોડી સલાયા જાય, થોડી, નીચે, જાય, અને એ પ્રમાણે, અને it gets diverted. Sometimes it also happens that the whole, the quantity gets landed in one port, and then and a predetermined route ઉપર it is sent out to the safe houses for storage, અને ત્યાંથી પછી એને further distribute કરવામાં આવે છે. નહીં, ઉત્પલજી, આ વાત full-fledged network, Yes. and that we need to investigate. ઓકે, બહુ સારી વાત કરી કે એક જગ્યાથી આટલો મોટો જથ્થો ને ભૂતકાળમાં પેટર્ન થોડી ઘણા અંશે જોવા મળી છે. મોનીશજી, મારો અવાજ પહોંચી રહ્યો છે આપના સુધી? હાજી. જે એક પછી એક ઘટનાઓ ભૂતકાળમાં પણ આપણે ડિબેટો કરી ચૂક્યા છીએ. હવે આ વખતે આ થોડી પેટર્ન નવી છે. જે ઉત્પલજીએ વાત કરી કે એક લેન્ડિંગ પોઈન્ટની પણ વાત કરી ઓખા અને દ્વારકા વચ્ચે. લાસ્ટ જે ઘટના બની હશે યાદ હશે કે ચલો એક પોર્ટથી સલાયાથી કનેક્શન નીકળ્યું જોડિયા, ત્યાં પહોંચી ગયો જથ્થો અને ત્યાંથી આરોપી પણ પકડાયો. તો આ પ્રકારની ઘટનાઓ સાથે હથિયાર, ગ્વાદર પોર્ટનું કનેક્શન, બલુચી નાગરિકો, ક્વોન્ટિટી તો ઠીક છે, આના કરતા વધુ ભૂતકાળમાં પકડાઈ ચૂકી છે 2019 થી જોઈએ. પણ આ પેટર્ન અથવા તો આ પ્રકારની વધતી ઘટનાઓ બહુ મોટું અલાર્મ છે ગુજરાત માટે, કેમ કે નેશનલ સિક્યુરિટી બહુ મોટો મુદ્દો છે આ ઘટનાઓ સાથે જેને જોડી શકાય. ઓબ્વિયસ આપની વાત 100% સહી છે. અને જે અત્યારે આમાં લર્નડ ફ્રેન્ડ ઉત્તલજી કહેતા હતા, અત્યારે આપણે જે અત્યારે ડિસ્કસ કરતા હતા, આઈ વિલ ફર્ધર હિઝ પોઈન્ટ ઓનલી. એમને જે કીધું એને હું ફર્ધર કરું. મેરીટાઈમ સિક્યોરિટી એક બહુ મોટી વસ્તુ થઈ ગઈ છે. આપ લોકોને કદાચ ખ્યાલ હશે અને આપણે જોયું પણ છે ગયા 2 વર્ષની અંદર કે ગુજરાત પોર્ટ કે ગુજરાતના પોર્ટ્સ કે ગુજરાતના સી કોસ્ટ એ મેજરલી ડ્રગ ટ્રાફિકિંગ માટે અત્યારે યુઝ થાય છે. અને એ બહુ સિરિયસ વસ્તુ છે. આ કેટલા ઇન્સિડન્ટ્સ થઈ ગયા છે આપને બધાને ખબર છે. લાસ્ટ 2-3 યર્સમાં કેટલા ઇન્સિડન્ટ્સ થઈ ગયા છે. બટ આ વસ્તુ કેમ થઈ છે પહેલા લેટ અસ અન્ડરસ્ટેન્ડ વાય મેરીટાઈમ. ઓકે, એનું એક કારણ છે કે જે આપણા ટ્રેડિશનલ રૂટ્સ છે સ્મગલિંગ માટે, જે ટ્રેડિશનલ રૂટ્સ છે, જે લેન્ડ સ્મગલિંગથી કે લેન્ડથી જે બોર્ડરથી ક્રોસ કરતું હતું, એ ખૂબ જ હવે ડિફિકલ્ટ થઈ ગયું છે. બીકોઝ મેજોરિટી ઓફ અવર બોર્ડર એરિયાઝ ફ્રોમ પાકિસ્તાન એન્ડ પંજાબ એન્ડ ધી અપર પાર્ટ ઓફ રાજસ્થાન આર નાઉ ફેન્સ્ડ. હવે ફેન્સિંગ થઈ ગઈ છે બહુ જગ્યા પર, એ તમને બધાને ખ્યાલ છે. તો એ ડિફિકલ્ટી છે ત્યાંથી એમને સ્મગલ કરવાની. ઓકે, હવે મેરીટાઈમ માટે કેમ? કારણ તમને ખ્યાલ હશે કે ઇટ ઇઝ જે આ જેટલા એરિયાની વાત કરીએ, ચાહે આપણે સલાયાની વાત કરીએ કે અત્યારે આપણે ઓખા પોર્ટની વાત કરીએ, બંદરની વાત કરીએ, આ ટ્રેડિશનલી સ્મગલિંગના એરિયા હતા. ઇન 70s 80s ઇનિશિયલી પણ તમે જો તો આ બધા ટ્રેડિશનલ એરિયાઝ હતા. ઠીક છે. અને એ દે આર વેરી નિયર ટુ ધી પાકિસ્તાન વેન ઇટ કમ્સ થ્રુ ધ સી. તમે સમુદ્રથી આવો તો નજદીકમાં નજદીક પડે છે એમને. અને ત્યાંના જે લોકો છે, કોઈ જે એન્ટી નેશનલ એલિમેન્ટ છે જૂના, એ બધા કોઈ થોડા એક્ટિવેટ થઈ જાય છે અને એમના ત્યાં કોન્ટેક્ટ છે બધા. સો વિધાઉટ અ કોન્ટેક્ટ ઇન અવર કન્ટ્રી, આપણા દેશમાં કોઈ કોન્ટેક્ટ વગર કોઈ સ્મગલિંગ કે કોઈ આવી રીતે નથી આવી શકતું. પહેલા તો આપણે સમજી લઈએ, લેટ અસ બી, આપણે બહુ ક્લિયર થઈ જઈએ કે કોઈ પણ બલુચી હોય કે કોઈ પાકિસ્તાની હોય, કોઈ અફઘાની હોય, વિધાઉટ એની સોર્સ ઓફ કોન્ટેક્ટ અહીં એ વસ્તુ નથી લાવી શકતો. એ કોઈ દિવસ નહીં લાવે, એ કોઈ ચાન્સ નથી લેવાનો. તો અહીં કોઈ બાયર છે, અહીં કોઈ કોન્ટેક્ટ છે. અને આઈ એમ વેરી હેપી અને આઈ એમ વેરી પ્રાઉડ કે આપણી એજન્સી બહુ સારું કામ કરે છે. એટીએસ છે અને કોસ્ટગાર્ડ છે. હવે આ મેટર કદાચ NIA એમને જશે, કારણ કે આમાં આર્મ્સનો એંગલ આવી ગયો છે. તો આ મેરીન જો એરિયા છે, આપણો મેરીન એરિયા છે, એ બહુ સેન્સિટિવ છે અને વધતું જ જાય છે સેન્સિટિવ. 2019-20-21માં મિનિમમ, હું ઓછામાં ઓછો કહું છું, ઇન્ડિયન ઓશનમાં મોર દેન 1000 સીઝર્સ થયા છે. ઇન્ડિયાની વાત નથી કરતો, ઇન્ડિયન ઓશનની વાત કરું છું, જેમાં શ્રીલંકા પણ એક્ટિવ છે, માલદીવ્સ પણ એક્ટિવ છે, બીજી કન્ટ્રીઝ જે એસોસિએશનમાં એ પણ એક્ટિવ છે. અને ટોટલ મોર દેન 1000 સીઝર્સ થયા છે. અને ધીસ ઇઝ ધ ડેટા પબ્લિશ બાય ધ નેવલ ફોર્સિસ એન્ડ ધ ગવર્મેન્ટ.
એ કોઈ એવો ડેટા નથી કે નથી મળતો, તમને મળી જશે આ બધા ડેટા. તો એ મેરીન લાસ્ટ 2-3 વર્ષમાં મેરીનમાં બહુ વધારે એક બૂમ આવ્યું છે સ્મગલર્સ માટે. ઠીક છે, અને એનું કારણ મેં તમે કીધું, એક તો મોટો જથ્થો જો મોકલવાનો હોય તો તમે લેન્ડથી નથી મોકલી શકતા. ઠીક છે, નાનો જથ્થો તમે અત્યારે જોયું કે પંજાબમાં ડ્રોનથી બહુ વધારે થાય છે કામ. સો ગયા એક વર્ષમાં એટલીસ્ટ 300 ડ્રોન્સ હેવ બીન સાઇટેડ અને 28 ડ્રોન્સ એ લોકો શોટ ડાઉન કર્યા છે. ઓકે, સો આ જે મરીન લાઇન છે, જો મરીનનો બોર્ડર છે આપણો, એ બહુ સેન્સિટિવ છે, કારણ કે આમાંથી વધારે માલ તમે એક સાથે લઈ શકો છો. આજે 40 કિલો તો જેવું કીધું ક્વોન્ટિટી કમ્પેરેટિવલી ઓછી છે, પણ આપણે જોયું કે કન્ટેનરમાં 3000 કિલો પણ આવી જાય. ઓકે, સો મોટી ક્વોન્ટિટી કેવી રીતે ઇન્ડિયામાં લાવવાની એ મરીન થ્રુ થાય છે, અને એટલે આ બધા સેન્સિટિવ. અને અવર ફોર્સીસ આર ડુઈંગ વેલ, દે આર વેરી એલર્ટ એન્ડ દે આર વેરી એક્ટિવ, એન્ડ આઈ કોંગ્રેચ્યુલેટ ધેમ કે આ વસ્તુ તમે એ લોકોએ રોકી શક્યા. નહીં તો આ વસ્તુ જો એ આર્મ્સ આવી જાય તો ઇટ વિલ ગો ઇન ધ રોંગ હેન્ડ. કોઈના કોઈ ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન હાથમાં જ જવાની છે આ બધી વસ્તુઓ. જી ઓકે, એ ડિમાન્ડ ઉપર હું એક સવાલ તમને કરીશ, પણ એ પહેલા એજાઝભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. એજાઝભાઈ, જે મોનીશજીએ વાત કરી તો આટલા લાંબા સમય સુધી જોડાયેલા છે, ભૂતકાળની પેટર્નથી માંડીને જે લેન્ડિંગ પોઈન્ટથી માંડીને જે એક ટ્રેડિશનલી એક રૂટ રહ્યો છે ત્યાંથી હવે એક વાત ડિમાન્ડની નીકળી. હવે એમાં રાજસ્થાન, હરિયાણા પણ આવે ને ગુજરાત પણ આવે. જે નાની ક્વોન્ટિટીમાં આપણે અહીંયાથી અમદાવાદ કે તમામ શહેરોમાંથી જે મેફેડ્રોન કે ડ્રગ્સ પકડાય છે, એ સિવાય જે આ પ્રકારની ઘટનાઓમાં દરેક વખતે તમે આ મંચ પર હો છો, ડ્રગ્સ રિસર્ચર છો, કઈ તરફ આ પેટર્ન જતી દેખાઈ રહી છે? આમાં આર્મ્સ પણ જોડાયા છે, એ પણ એક અલગ વિષય છે, પણ જ્યાં સુધી ડિમાન્ડની વાત આવે અને જે જથ્થો પકડાઈ રહ્યો છે, ખરેખર સ્થિતિ જાગવાની તો કદાચ 2-4 વર્ષ પહેલા જ, કેમ કે ત્યાંથી જ આ ઘટનાઓ શરૂ થઈ, તો કઈ તરફ જઈ રહ્યો છે? થેન્ક યુ પ્રવીણભાઈ. સૌથી પહેલા તો હું જે સિક્યોરિટી અને એન્ફોર્સમેન્ટ એજન્સીસ છે જેમણે આ સીઝ કર્યું છે, અને આઈ થિંક 90s પછી હથિયારો પહેલી વખત આપણા દરિયા કિનારે પકડાયા છે, તો એમનો આભાર માનીશ અને અભિનંદન એમને પાઠવીશ. એક બે જે કોર ઇસ્યુ છે એની તરફ હું ધ્યાન દોરવા માંગુ છું. 80s અને 90sમાં મહારાષ્ટ્રમાં, સ્પેશિયલી મુંબઈમાં જે રીતે ગોલ્ડ સ્મગલ થઈને આવતું હતું, ત્યારે લગભગ જે ડિબેટ્સ હતી અને ન્યૂઝપેપર મેં એ ટાઈમના ઘણા બધા વાંચ્યા, તો સ્મગલિંગની આસપાસ બહુ ચર્ચાઓ હતી. અને સડનલી એ સ્મગલિંગની આડમાં પછી RDX આવી ગયું ત્યાં, રાઈટ? એ જ પેટર્નથી અત્યારે ગુજરાતમાં આપણે ડ્રગ્સની ચર્ચાઓ કરી રહ્યા છે, અને આજે નાના પાયે હથિયારો પકડાયા છે. એ કેટલા લિંક કરે છે ટેરરિઝમથી આપણને નથી ખબર, પણ પોટેન્શિયલ છે આ એક્ટિવિટીમાં, ડ્રગની એક્ટિવિટીમાં, ડ્રગ સપ્લાયની જે ટ્રાફિકિંગ છે એમાં એ પોટેન્શિયલ છે કે હથિયારો અને ઇવન RDX બી આવી શકે છે. હવે આજે હું બહુ ડિફેન્સનો જાણકાર નથી, પણ જે ભૂતકાળના આપણા એક્સપિરિયન્સ છે એનાથી આપણે શીખવું જોઈએ કે જે લોકલ સેલની વાત કરી ભલ્લા સાહેબે, આ લોકલ સેલ કયા પ્રકારના લોકો હોઈ શકે છે એ આપણે થોડુંક જાણવું જોઈએ. તો જે વલ્નરેબલ પોપ્યુલેશન્સ હોય છે કોઈ બી સ્ટેટના, અને જે હિડન પોપ્યુલેશન હોય છે, એવા લોકો કે જે અંડરગ્રાઉન્ડ પોતાની એક્ટિવિટી કરતા હોય છે, ઇલિસિટ એક્ટિવિટી હોય કે એ પ્રકારની એક્ટિવિટીઝ, તો એ આ કામમાં યુઝ થવા માટે વધારે પોટેન્શિયલ એમનામાં હોય છે. આ જે કોઈ બી ઇવન ડ્રગ સપ્લાયથી લઈને ગમે તેવા સપ્લાય કે જે એન્ફોર્સમેન્ટ એજન્સીથી છુપાવીને કરવાના હોય છે, કેમ કે આપણા જેવા લોકો, કોમન લોકો જેમનું સર્વેલન્સ થઈ શકે છે અલગ અલગ રીતે, એ આમાં યુઝ ના થઈ શકે. તો આ જે હિડન પોપ્યુલેશન અને વલ્નરેબલ પોપ્યુલેશન્સ છે એમની ઉપર કામ કરવું જરૂરી છે. અને આ જે સબસ્ટન્સ અબ્યુઝ કરવા વાળા લોકો છે, તમે જુઓ ગુજરાતમાં ઇવન MD બી હવે બહારથી નથી આવી રહ્યું, એ તો આપણે જ બનાવી રહ્યા છે. બરોડાની આસપાસ ફેક્ટરી ઝડપાઈ છે, અંકલેશ્વરની આસપાસ ઝડપાઈ છે. તો લોકલી બી પ્રોડક્શન અને સપ્લાય થઈ રહ્યું છે, જે એક વલ્નરેબલ પોપ્યુલેશન ઊભું કરે છે, જે આપણી આખી સિક્યોરિટી સિસ્ટમને ચેલેન્જ આપી શકે છે. તો આ વલ્નરેબલ જે પોપ્યુલેશન લોકલ સપ્લાય, લોકલ ડિમાન્ડથી જે ઊભું આખું થાય છે, ક્રિએટ થાય છે, એનો ઉપયોગ આ બહારના જે આપણા જે લોકો છે જે આપણને નુકસાન પહોંચાડવા માંગે છે,
એ બહુ આસાનીથી કરી શકે છે અને ગુજરાતમાં એ જ થઈ રહ્યું છે. ગુજરાતમાં જે આખું શિફ્ટ થયું છે એ ભલ્લા સાહેબની વાતથી હું સહમત છું કે જમીન માર્ગે વધારે મોટા ક્વોન્ટિટીમાં તમે સપ્લાય નથી કરી શકતા, પણ ગુજરાતમાં દરિયા કિનારાથી વધુ અહીં લોકલ જે સપ્લાય ચેઇન છે એ ઓલરેડી એસ્ટાબ્લિશ થઈ ચૂકી છે અને આ આપણે છેલ્લા 5 વર્ષથી જોઈ જ રહ્યા છે કોન્સ્ટન્ટ. તો લોકલી કયા એફર્ટ્સથી એને એ સપ્લાય ચેઇનને તોડવી અને જે નવા પોટેન્શિયલ એ સપ્લાયમાં કામ કરવા વાળા લોકો ઊભા ના થાય એના માટે લોકલ કઈ રીતે પ્રિવેન્શન, ડિમાન્ડ રિડક્શન એ બધું કરવું એ બી આપણે વિચારવાની ખૂબ જરૂર છે. ઓકે મોહનજી, તમે હાફેનઓવર માટે જ છો, બાદમાં તમારે ક્યાંય સમય ફાળવેલો છે, પણ એક જે તમે ડિમાન્ડ વાળી વાત કરી તો એક મેરીટાઈમ સિક્યોરિટીની પણ વાત કરી, પણ જે રીતે ડિમાન્ડ વધી રહી છે ચાહે ગુજરાતમાં હોય કે બાકીના સ્ટેટ્સમાં હોય, જ્યાંથી દરિયાઈ માર્ગેથી આવીને જમીની માર્ગેથી જાય છે, રોડ ને કનેક્ટિવિટીની બધી વાત થઈ, તો મેરીટાઈમ માટે અથવા ગુજરાતના દરિયાકાંઠા માટે સિક્યોરિટીના પર્સપેક્ટિવથી કઈ ચેલેન્જો વધી રહી છે અથવા તો વધી શકે છે આપના મતે? મેરીટાઈમ ચેલેન્જ તો પહેલાથી છે અને અત્યારે આપણને બધાને ખ્યાલ છે કે આ વધી ગઈ છે. ઠીક છે, સ્પેશિયલી લાસ્ટ 2-3 યર્સ આપણે ઓબ્ઝર્વ કર્યું અને તમે જો આની ટાઈમિંગ જોઈ હોય તો આ કરોડાની આસપાસ વધારે વધ્યું. ઓકે, અને આપણે ખાલી ગુજરાતમાં વધ્યું કે અહીં વધ્યું એવું નથી. આ જ વસ્તુ બેલ્જિયમમાં વધી છે. તમે જો ઇન્ટરનેશનલ સિનારો તમે જોશો તો મેજર કન્ટ્રીઝની અંદર હવે બલ્કમાં મેરીન થ્રુ સ્મગલિંગ થાય છે. ઓકે, જે પહેલા લેન્ડ રૂટથી થતું હતું હવે મેરીન થ્રુ મેજર કન્ટ્રીઝમાં છે. આજે બેલ્જિયમ જેવી કન્ટ્રીની અંદર ગયા વર્ષે યુ વિલ બી સરપ્રાઇઝડ 100 ટન્સની ઉપર કોકેન પકડાયું છે. 100 ટન્સ. 100 ટન્સ કોને કહેવાય છે? ઓકે, નીધરલેન્ડમાં 80 ટન્સ પકડાયું છે. તો ઇન્ડિયાની અંદર, અને ઇન્ડિયાની વસ્તી એટલી મોટી છે અત્યારે, અને અનફોર્ચ્યુનેટલી આ ઇટ ઇઝ વેરી સેડ, હું કહું એક આ દુઃખની વાત છે કે આપણા કન્ટ્રીમાં બેસિક ડ્રગ્સની કન્ઝમ્પશન ધીરે ધીરે બહુ વધી ગઈ છે. ઠીક છે, આ બહુ દુઃખની વાત છે. એને સરકારોને, સ્ટેટ અને સેન્ટરની સરકારોને એમાં ધ્યાન રાખવું જોઈએ અને આ વસ્તુ એમને જોવી જોઈએ. કારણ કે મેં પહેલા પણ વાત કરી છે તમને કે ઘણા વર્ષો પહેલા ઇન્ડિયા વોઝ મોર ઓફ અ ટ્રાન્ઝિટ પોઈન્ટ, એટલે વસ્તુ અહીં આવે અને અહીંથી રીપેક કરીને કોમન ફેચ કરીને બીજી કન્ટ્રીમાં જતી રહે. એટલે ઇન્ડિયા કન્ઝમ્પશન એટલું નતું કરતું. કન્ઝમ્પશનમાં જે લોકલી ગ્રોન ડ્રગ્સ છે, સપોઝ વીટ છે, ગાંજા જેને કહીએ કે તમે એનો ચરસ કહીએ, આ બધી વસ્તુઓની ખપત વધારે હતી. બટ જે અત્યારે જેવું ડોક્ટર સાહેબે કીધું કે જે અત્યારે સિન્થેટિક ડ્રગ્સ જે ગુજરાતમાં પકડાયું, મેન્યુફેક્ચરિંગ પકડાય, એ સિન્થેટિક ડ્રગ્સ છે, એની ખપત બહુ વધારે થઈ ગઈ છે અને એ અલાર્મિંગ છે, એ સેન્સિટિવ છે અને ગવર્મેન્ટ શુડ ફોકસ ઓન દેટ. આને ફોકસ કરવાની જરૂર છે. એવું નથી કે 5 વર્ષમાં થયું છે. આઈ વિલ નોટ એગ્રી ઓન દેટ. આ ઘણા વર્ષોથી છે. સી, ગુજરાત ઇઝ અ ફાર્મા એન્ડ કેમિકલ હબ ઇન ધી કન્ટ્રી. હિન્દુસ્તાનનો મોટો ફાર્મા અને કેમિકલ હબ છે. એટલે વિધાઉટ કેમિકલ કોઈ પણ સિન્થેટિક ડ્રગ નથી બની શકતું. એક સમજીએ આપણે વસ્તુ. વિધાઉટ કેમિકલ નહીં હોય તો સિન્થેટિક ડ્રગ નથી બની શકતું. એને બનાવવા માટે તમને કેમિકલ જોઈએ, ભલે એ બધા કંટ્રોલ્ડ છે કે રિસ્ટ્રિક્ટેડ છે કે પ્રોહિબિટેડ છે, પણ તોય એમાં કોઈ ના કોઈ જગ્યાએ લીકેજ છે, સિસ્ટમમાં લીકેજ છે. અને એ વસ્તુને બધી એજન્સીઝને ફોકસ કરવું જોઈએ. એ ઇન્ટરનલ જે મેન્યુફેક્ચરિંગ થાય છે અને જે મરીનથી થાય છે એમાં વધારે, અત્યારે ઓલરેડી ગવર્મેન્ટ ઘણું બધું કરે છે, બટ દે હેવ ટુ બી મોર એલર્ટ બીકોઝ આ ઇન્સિડન્ટ્સ વધે છે અત્યારે. જી, બહુ સાચી વાત કહી, કેમ કે જે લીકેજીસ છે તેને બારીકાઈથી કદાચ તેના પર ફોકસ કરવું પડશે. તમે આટલા વર્ષોના અનુભવમાંથી એક વાત કરી કે જે રીતે ડિમાન્ડ વધી રહી છે, એલાર્મિંગ છે, અને એ ડિમાન્ડ સાથે સાથે જો ટ્રાન્ઝિટ પોઈન્ટ બનતો હોય ગુજરાતનો દરિયાકાંઠો અથવા તો લોકલી ડિમાન્ડ વધતી હોય તો એ પણ ઠીક વાત નથી. ઉપરથી ભૂતકાળ જોડાયેલો છે, હથિયારો ઝડપાયા છે, તમામ તપાસ આગળ વધશે અને બ્રેક બાદ આપણે એ લીકેજીસ પર પણ વાત કરીશું. ઉત્પલભાઈ પણ આપણી સાથે, જયજયભાઈ પણ છે આપણી સાથે. મોનીષભાઈ, જોડાવા બદલ ધન્યવાદ આપનો, આપે સમય ફાળવ્યો એના માટે. એક બ્રેક માટે રોકાઈશું, બ્રેક બાદ ચર્ચા આગળ વધારીશું, એ લીકેજીસ પર વાત કરીશું જેના કારણે દિવસ દર દિવસ સિક્યોરિટીના પર્સપેક્ટિવથી અને ડ્રગ્સની ડિમાન્ડથી જે દૂષણ કોલેજ કેમ્પસ સુધી પહોંચ્યું છે, યુવાનો સુધી પહોંચ્યું છે,
તે ખતરનાક લેવલ પર છે. ચર્ચા જરૂરી છે. બ્રેક બાદ ચર્ચા. ગુજરાતના દરિયાકાંઠેથી છેલ્લા 4-5 વર્ષમાં એક પછી એક જે ડ્રગ્સ પકડાવાની ઘટના બની રહી છે, આ વખતે ઓખાના દરિયાકાંઠામાંથી હથિયારો પણ ઝડપાયા છે. 10 બલુચ નાગરિકો. સુરક્ષા સાથે પણ જોડાયેલો મુદ્દો છે, પણ ચિંતાજનક વિષય. કઈ તરફ ઇશારો છે આ પ્રકારની ઘટનાઓથી? ચર્ચા આગળ વધારીએ. ઉત્પલભાઈ વોરા આપણી સાથે છે, ડોક્ટર એજાઝ શેખ આપણી સાથે છે. ઉત્પલજી, જે ભલ્લા સાહેબે વાત કરી કે સિક્યોરિટી પર્સપેક્ટિવથી ચેલેન્જીસ કઈ રીતે હવે વધી રહી છે, કેમ કે આ ચલો ઓવરનાઇટ નથી, ધીમે ધીમે આ વધ્યું, પણ એ પણ ફેક્ટ છે કે ડિમાન્ડ અહીંયા વધી રહી છે. ઉપર ટ્રાન્ઝિટ પોઈન્ટ તરીકે પણ ઉપયોગ થઈ રહ્યો છે. અલગ અલગ ગુજરાત સહિતના સ્ટેટમાં પણ ડિમાન્ડ છે ત્યાં પહોંચવું હતું. ડ્રોન્સનો પણ ઉપયોગ કર્યો કે ઘણા બધા ડ્રોન્સ જે પાકિસ્તાનમાંથી નાની ક્વોન્ટિટીમાં સરહદ પારથી આવે છે તેનું પણ સર્વેલન્સ વધારાઈ રહ્યું છે. પણ આ દરિયાકાંઠાનો ઉપયોગ અને ભૂતકાળની ફરીથી યાદ અપાવે, અથવા તો જે લીકેજીસની વાત કરી અલગ અલગ સ્તર પર, તે લીકેજીસ પર હવે વધારે ફોકસ કરવાની જરૂર છે આવનાર સમયમાં. જે રૂટ્સ આપને મળી રહ્યા છે છેલ્લા 4 કે 5 વર્ષના જથ્થા સાથે ઘટનાઓમાં. શ્રી પ્રવીણભાઈ, આ વસ્તુમાં એક સમજવાની જરૂર છે કે there are no fixed routes and there are no fixed landing points. આની અંદર ફ્લેક્સિબિલિટી અને એના ડાયનેમિક્સ હંમેશા ચેન્જ થતા રહેતા હોય છે. સેકન્ડલી, તમે જે મેરીટાઈમ સિક્યોરિટી પોઈન્ટ ઓફ વ્યૂ કહ્યું, ઇવન ધી વર્લ્ડ્સ મોસ્ટ એડવાન્સ કન્ટ્રીઝ લાઈક યુએસએ, યુકે, યુરોપિયન યુનિયન અને તમે બીજા બધા કન્ટ્રીઝ જુઓ તો જ્યારે તમારી વાસ્ટ કોસ્ટલાઇન આવી હોય ત્યારે ધ કાઇન્ડ ઓફ ઓન સ્ટેશન પેટ્રોલ, ઓન સ્ટેશન સર્વેલન્સ અને જે જાતના પ્લેટફોર્મ્સ તમારે ડિપ્લોય કરવા જોઈએ, it demands a large amount of national resources, large amount of national defense budget, national security strategy. અને માટે આ જાતનું ફંડિંગ, આ જાતની ફંડિંગ સપોર્ટ, આ જાતના મેરીટાઈમ સર્વેલન્સ પ્લેટફોર્મ્સ, it cannot be made available so easily. And therefore there will be certain gaps from time to time. And this kind of agencies, it's a cat and mouse game that goes on. They are very quick to find out which are those points. They always keep probing that. એ જાતના રૂટ્સ અખત્યાર કરી અને અમુક વખતે ડાયવર્સિટી ટેક્સી કરી અને બીજા લેન્ડિંગ પોઈન્ટ પણ યુઝ થતા હોય. મેરીટાઈમ સિક્યોરિટી, which is a 3-layered security, પહેલી ઇન્ડિયન નેવી, then the coast guard, then the marine police, and then the local police on the land. But let me tell you one thing, કે જ્યાંથી પણ આ ઉદ્ભવે થતું હોય, Iranian coast or maybe say Sudan or Djibouti or wherever it is, or Gwadar or Pakistan coast, ultimately it has to land in India, or it has to land in Gujarat or Maharashtra or whichever is the landing point. The fact of the matter is that કે ભારત દેશનો કોઈ નાગરિક, કોઈ લેન્ડિંગ એજન્ટ અને લેન્ડિંગ સપોર્ટ નેટવર્ક વેચાઈ ગયા છે. And they એનું જે પોતાનું જમીર છે એ ગુમાવી દીધું છે. માટે જ્યાં સુધી તમે સ્મગલિંગ કરો ત્યાં સુધી it was absolutely fine. In the past, if you remember, like Lallu Jogi, Sukar Naran Bakhia, Haji Mastan, Tandel, and all these, including Dawood Ibrahim, as long as they were doing smuggling, probably yes, they got away, because smuggling was only of gold, silver, electronics, yarn, and at that moment of time, what was happening? The moment that those networks, they became henchmen, or the જેનો ઢાંચો બન્યા, કે જ્યારે એમણે RDX અને એને માટે એના લેન્ડિંગ એજન્ટ એની અંદર ઇન્વોલ્વ થયા, દાઉદ ઇબ્રાહિમની ઉપર એવી તવાઈ પડી કે they had to run to Karachi. So what you need to do is that you have to make it clear, the police and intelligence network, this should be so active, so clear, and so lethal that in no uncertain terms you have to tell the people, such kind of people who are gullible and who are ભલ્લા સાહેબ કહ્યું બિલકુલ વાત સાચી છે કે somewhere or the other you need the local connection, local network, and people should be ready to become a sleeper cell. They should be ready to provide safe houses. They should be ready to further distribute wherever the instructions come from. So you have to tell them when the drugs and the armaments or the arms, when they get involved in this kind of trade, there has to be a big no-no. And the cost, for doing such kind of business, એટલો high હોવો જોઈએ કે people will, definitely not get involved so easily into it.
માટે સોશિયોલોજીકલ કન્ડિશન્સ પ્રિવેલિંગ અપાર્ટ અને જે જાતના પૈસા આની અંદર ઇન્વોલ્વ થયેલા હોય છે કે it becomes a temptation. But at that moment of time, the local, law enforcement agencies, intelligence network, including, the intelligence network abroad, ideally speaking, it should be so strong that the moment from Gwadar or from the, or the start point where the consignment is launched, the intimation should come over here. When such kind of dhow, which is, જેની અંદર 10 બલુચ નાગરિકો બેસી અને આપણા ઇન્ડિયન વોટર્સમાં આવે છે, what were our Indian fishermen doing? They have to give the, they are our early warning, system. They are our early warning radars. Immediately the messages should come to the local network, the intelligence and police network, કે આ જાતના લોકો ઓપરેટ કરી રહ્યા છે. માટે જ્યારે drugs and armament that gets involved along with the national security, ભારતના કોઈ બી નાગરિક એમાં જોડાવું ના જોઈએ, because દેશ વિરોધી પ્રવૃત્તિઓ છે. માટે તમે સ્મગલિંગ કરવું is one thing. Maybe it's a law and order situation, the courts and police and all, they will tackle them. But the moment you get involved, whether you are an underworld agent, or you are a lending agent, or you are a sleeper cell, or you are any kind of, the operating agent. But moment you start becoming, part of the overall international network, supplying drugs and armaments or arms, then, it is not absolutely acceptable. Then the heaviest hammer should fall on you. And that is the only way. એ વખતે પછી તમે એને સોફ્ટલી એને પેડલ કરો અને એના તરફથી એને ઇઝીલી ડીલ કરો, એ ના ચાલે. There is certain thing which maybe, yes, you can go up to that limit, but if you cross that limit, then if you are living with the arms, you have to die with the arms. There is no question. You will be neutralized. Okay. એ પછી એ વખતે સવાલો ના પૂછવાના હોય કે જ્યારે નેશનલ સિક્યોરિટી ઇઝ ઇમ્પિન્જ્ડ અપોન. તમે દેશના યુવા ધનને બરબાદ કરો, તમે દેશના ટેરરિસ્ટ નેટવર્કમાં ઇન્વોલ્વ થાવ, તમે આર્મ્સ એન્ડ એમ્યુનેશન લાવો, તમે ડ્રગ્સ લાવી એ ડ્રગ્સને વેચી એના જે પૈસા આવે એમાંથી આર્મ્સ એન્ડ એમ્યુનેશન કરી દો, એનાથી ટેરરિસ્ટોને નેટવર્ક સપ્લાય કરો, એને આર્મ્સ સપ્લાય કરો, અને then everything is acceptable. That cannot happen. Therefore, you have to come down very heavily on this. As a nation, as a government, and as a state government. Unless and until you do that, this kind of situation and drama will go on. There is no doubt. અને માટે now a time has come, તમે અને બીજી વસ્તુ તમે, whether you like it or not, we have to accept that fact that we are still, a emerging economy. And therefore, certain amount of defense, spending that we can do is also, 1.6 to 1.9% of the GDP. And therefore, the naval budget or out of the defense budget also has to be limited. So, દર વખતે when you strike a hammer on the maritime security, કે કેમ effective નથી? Maritime security effective છે, alert છે, to the extent the resources the nation has made available to the Indian Navy and Indian Coast Guard. But to say that the Indian Navy and Indian Coast Guard will have the same resources as US Navy or US Coast Guard, that is, is out of world thinking. It's not going to happen in next 5 to 7 years. So therefore, we have certain, limitations. But like I said, ultimately, બજેટની પણ લિમિટેશન છે ને સાહેબ. ભૂતકાળમાં જે ડિમાન્ડ હતી, તમે જે કહ્યું કે વધતી ચેલેન્જો સાથે જે બજેટ વધારવાની વાત છે, અથવા તો આપણે મેરીટાઈમ સિક્યોરિટીઝની વાત કરીએ, દરિયાકાંઠાની ચીન સરહદ છે, તો આ એક બહુ મોટો ઇશ્યુ છે રિગાર્ડિંગ બજેટ. તમે બહુ સાચી વાત કહી. તો આના વિશે કદાચ રાતોરાત નહીં, બજેટ પણ ઇશ્યુ છે. એઝાઝભાઈ, જે ઉત્પલભાઈએ વાત કરી, નેશનલ સિક્યોરિટીના પર્સપેક્ટિવથી વાત કરી, સિન્થેટિક ડ્રગની પણ વાત કરી, તમે બધી ફેક્ટરીઓની વાત કરી, પણ તમારા માટે કયા પ્રકારના ડ્રગ્સની ડિમાન્ડ વધી રહી છે? એક છે ને વર્ગ છે, એવું નથી. ટ્રાન્ઝિટ પોઈન્ટ તો છે જ દરિયાકાંઠો, એક પછી એક ઘટનાઓ પછી. નેશનલ થ્રેટ પણ છે સિક્યોરિટીના પર્સપેક્ટિવથી, પણ જે ખર્ચી જાણે છે એમડી માટે, આપના હિસાબથી સોસાયટીમાં અથવા તો મેટ્રો સિટીઝમાં, કોલેજ કેમ્પસ સુધી યંગસ્ટર્સમાં જે આ ઘટનાઓ બની રહી છે, આવે છે મતલબ કે ડિમાન્ડ છે, તો તેમાં કઈ ચોંકાવનારી બાબતો છે? અવારનવાર આપણે ઘણી બધી ખેપ પકડાય છે બહુ નાની માત્રામાં. તમને શું નવું જાણવા મળ્યું છેલ્લા અમુક વર્ષોમાં મેટ્રો સિટીઝમાં? 2-3 પ્રકારના જે ડ્રગ્સ છે એની ડિમાન્ડ ખૂબ વધી છે.
જે અમે લોકોએ યુથ ઉપર જે 2018-19-20 સુધી કોવિડ સુધી જે સર્વે કર્યો છે એમાં એમડી ડ્રગ્સની ડિમાન્ડ શહેરોમાં ખૂબ વધી છે યુવાનોમાં. અલગ અલગ પ્રકારની મોડસ ઓપરેન્ડી જે સપ્લાયર્સ છે એમના તરફથી ડિસેમિનેટ થાય છે અમુક પ્રકારની મિસઇન્ફોર્મેશન એમડી ડ્રગ્સ ના કોન્ટેક્સમાં. તો એ ઇન્ફોર્મેશન કન્ઝ્યુમ કરી રહ્યો છે યુથ અને એને સાચી માનીને એમડી ડ્રગ્સ યુઝ કરતો થયો છે. અને જે લોકલ ફેક્ટરીઝ પકડાઈ છે, લોકલ જે સીઝર થયા છે, એ એક પ્રકારનું એ એવિડન્ટ છે કે લોકલ જે ડિમાન્ડ છે એની એમડીની વધી છે. બીજું કે જેમ કે ભલ્લા સાહેબે એક વાત કરી હતી કે ગુજરાત જે છે કેમિકલ અને ફાર્માસ્યુટિકલ હબ છે. તો સ્ટ્રીટ ચિલ્ડ્રન છે અને 10 થી 17 વર્ષના જે બાળકો છે, ગવર્મેન્ટનો પોતાનો રિપોર્ટ છે અને અમે બહુ લેટેસ્ટ સર્વે કર્યો છે, આ મહિનામાં જે સર્વે પૂરો થયો છે, તો એમાં અમે પણ ચોંકી ગયા છે કે જે બાળકો છે એમનામાં ઇન્હેલન્ટ્સ જે ડ્રગ્સ છે, જે કેમિકલ હોય છે, સ્પેશિયલી ડોમેસ્ટિક પ્રોડક્ટ્સ હોય છે, તો એનું પ્રમાણ ખૂબ વધારે છે. ત્રીજું છે જે બેન્ઝોડાઇઝેપાઇન્સ અને કફ સિરપ અને ફાર્માસ્યુટિકલ ડ્રગ્સ છે, એ પણ યુવાનોમાં ખૂબ વધ્યું છે. સ્પેશિયલી જે ડેલી વેજ વર્કર્સ છે અને ઓટો રિક્ષા ડ્રાઈવર્સ છે, ટેક્સી ડ્રાઈવર્સ છે, એમનામાં આ પ્રકારનું, કેમ કે આ સસ્તું બી હોય છે અને કેરી કરવું, કેમ કે આ લોકો ફરતા હોય છે બધી જગ્યાએ, તો એ રિસ્કી નથી એ લઈને ફરવું. કોઈ પકડે તો બી તમે એવું કહી શકો છો કે આ દવા છે, તો એના કારણે એ વધ્યું છે. તો હું એ જ કહેવા માંગુ છું પ્રવીણભાઈ કે બહારથી જે ડ્રગ્સ આવે છે અને બહારથી જે થ્રેટ છે આપણા માટે, એ ચોક્કસ એની ઉપર એન્ફોર્સમેન્ટ એજન્સીએ અને ડિફેન્સે કામ કરવાની જરૂર છે. પણ સાથે સાથે જે લોકલ પોટેન્શિયલ જે થ્રેટ છે, અહીંના જે યુવાનો જે ડ્રગ એડિક્શન તરફ વધી રહ્યા છે અલગ અલગ પ્રકારના ડ્રગ લઈને, પંજાબમાં બી એવું જ થયું હતું. લોકલ બહુ સોફ્ટ પ્રકારના ડ્રગ્સથી શરૂ થયું હતું અને પછી ધીરે ધીરે હેરોઇન તરફ યુવાનો ગયા અને પછી સપ્લાય ચેનમાં ગયા. સેમ પેટર્ન ગુજરાતમાં છે, પણ કેમ કે ગુજરાતમાં કેમિકલ અને ફાર્માસ્યુટિકલ ડ્રગ્સ અવેલેબલ છે ઇઝીલી, એટલે યુવાનો એ પણ કન્ઝ્યુમ કરી રહ્યા છે મોટા પ્રમાણમાં. ગવર્મેન્ટ પોતે કહી રહી છે કે 1,30,000 ની આસપાસ યુવાનો એવા છે કે જેમને ટ્રીટમેન્ટની જરૂર છે આ સિડેટિવ્સ લેવાવાળા. તો જ્યારે પોતે ગવર્મેન્ટ એ એકનોલેજ કરે છે કે પ્રોબ્લેમ બહુ વધી ગઈ છે અને જે ન્યૂઝ રિપોર્ટ્સ આવી રહ્યા છે, સર્વે રિપોર્ટ્સ આવી રહ્યા છે, બધા એ ઇન્ડિકેટ કરી રહ્યા છે કે પ્રોબ્લેમ ડિમાન્ડની ખૂબ વધી છે. પણ મને એ જોઈને ચિંતા થાય છે કે આપણે હંમેશા બહારથી જે ડ્રગ્સ આવી રહ્યા છે એની ઉપર તો કામ કરી રહ્યા છે, પણ જે લોકલ પ્રોડક્શન થઈ રહ્યું છે, લોકલ અલગ અલગ પ્રકારના કેમિકલ્સ અને ફાર્માસ્યુટિકલ ડ્રગ્સ જે સપ્લાય થઈ રહ્યા છે, જે એની ઉપર જે કંટ્રોલ હોવું જોઈએ એના અભાવે, તો એની ઉપર આપણે કંઈ વાત નથી કરી રહ્યા અને એની ઉપર રેગ્યુલેટ એને કરવા માટે કોઈ પણ પ્રયાસો નથી કરી રહ્યા. સ્વસ્થ થવા માટેના સેન્ટર્સની પણ લાસ્ટ ડિબેટમાં વાત કરી હતી. બિલકુલ. તો આખા ગુજરાતમાં ડી એડિક્શન સેન્ટર્સ જે છે 8 છે, ફક્ત 7 ડિસ્ટ્રિક્ટમાં, અમદાવાદમાં 2 છે અને બીજા 6 ડિસ્ટ્રિક્ટમાં છે, અને લગભગ 26 ડિસ્ટ્રિક્ટ એવા છે કે જ્યાં એક બી સેન્ટર નથી. તો હવે ત્યાં આ જેટલા બી દરિયા કિનારાના ડિસ્ટ્રિક્ટ છે ત્યાં તો સેન્ટરો જ નથી. તો ત્યાંના જે યુવાનો ડી એડિક્ટ થવા માંગતા હોય તો એમને પ્રાઇવેટમાં જવું પડે, ત્યાં જ્યાં બહુ કોસ્ટલી ટ્રીટમેન્ટ હોય છે, એફોર્ડેબલ જ નથી. તો તમને એક્ઝિટ ગેટ નથી, તો તમે એમાં જ રહો છો અને પછી એટલા વલ્નરેબલ બનો છો કે તમને કોઈ સપ્લાયર સારી ઓફર આપે ડ્રગ સપ્લાય કરવાની, તો તમે એક્સેપ્ટ કર્યા વગર તમારી પાસે કોઈ ઓપ્શન રહેતો નથી. તમે સપ્લાય ચેનમાં ઓટોમેટિક પછી આવો છો અને પછી દેશ વિરોધી જે બી ગતિવિધિઓ છે એમાં તમે પોતાના મનથી કે કમને પણ જોડાવવા મજબૂર બનો છો. ઓકે, ઉત્પલજી, આ એક બહુ મોટો પોઈન્ટ છે કે લોકલ લેવલથી અને બહારથી તો છે જ, આ બંને થ્રેટ ભેગી થઈ. જે પેડલર્સ પકડાય છે, અથવા તો તમે નેશનલ સિક્યોરિટીની વાત કરી, તમે કહ્યું કે કઈ રીતે તમારો જમીર તમને ઇજાજત આપે કે દેશ વિરોધી કામ કરો, પણ આ જે ચેન જે ધીમે ધીમે બની રહી છે, યંગસ્ટર્સ આમાં સપડાઈ રહ્યા છે અને બંને તરફથી થ્રેટ છે. માનો છો કે કેમ કે લોકલ લેવલથી બી એજાઝભાઈ ઘણા લાંબા સમયથી આ વસ્તુ પર લાગી રહ્યા છે, અથવા તો ધીમે ધીમે આંકડાઓ પણ બહાર આવે છે. કદાચ તમે બજેટની પણ વાત કરી, બજેટ સિવાય લોકલ લેવલથી લઈને નેશનલ ઓર સ્ટેટ લેવલથી લઈને કદાચ હવે એવા વધારે એફર્ટ્સ તો એજન્સી કરી રહી છે, પણ જે લિમિટેશન છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે પછી બજેટની લિમિટેશન છે, એ બેરિયર હવે ધીમે ધીમે હટવું જોઈએ, અથવા તો બેરિયર હટાવવા પાછળ પણ ઘણા બધા કારણો છે કે કેમ નથી હટી રહ્યા, થોડી એ લિમિટેશન્સ પણ છે.
ના, તમારી વાત બિલકુલ સાચી છે કે એમાં ના નહીં, ડિફેન્સ વિલ ડુ ઇટ્સ વર્ક, દેર ઇઝ નો ડાઉટ, કારણ કે ડિફેન્સ ઇઝ ડેડિકેટેડ ટુ ટેક કેર ઓફ ધી નેશનલ સિક્યોરિટી સ્ટ્રેટેજી એન્ડ ડિફેન્સ સ્ટ્રેટેજી પ્રમાણે જે જાતના પ્રિવેન્ટિવ એક્શન લેવાના જોઈએ એ લેવાશે. પણ ભાઈ આ જે ઇશ્યુ છે કેમ આટલો બધો ઇમ્પોર્ટન્ટ બને છે? ઇટ ઇઝ ઓનલી બીકોઝ ઓફ the kind of threat that India faces from external forces and external adversaries like China, Pakistan, Afghanistan and their collusion. And in this moment of time, every possible stone will, be unturned to make sure that India does not become, a credible regional power. અને માટે જ્યારે ડિફેન્સ એનું કામ કરે ત્યારે તમે જે કહો છો લોકલ નેટવર્ક ને લોકલ સ્લીપેજીસ, there has to be a proper checks and balances. There has to be proper industrial audit. અને જો ઇન્ડસ્ટ્રીયલિસ્ટ કે ઇન્ડસ્ટ્રીયલ ફેક્ટરીઝ અને એમાંથી જો એના લીકેજીસ આર ફાઉન્ડ, then the heaviest hammer should fall on them. Overnight that guy should be put behind bars, industry must be closed down and the action must be taken. You cannot do soft peddling with such kind of people. Whether it is going for some pharma industry or all, that is none of our business. The problem is national security. If you are not playing around with national security, national fiber, terrorist network, અને તમારા જો slippages જે થઈ રહ્યા છે, it is not utilized for narco terrorism, arms funding, then it's fine. Maybe you can be given a benefit of doubt. But if this kind of linkages are established, there is no question of soft peddling on this issue. And that is where, we are lacking in this country. Budget, of course, will, is one of the issues that government will take care of it. It's not going to happen all of a sudden. You have to, enlarge your economy and thereafter a large amount of defense budget will be available. And government is also building, on an infrastructure plan for the Army, Navy and Air Force and enhancing the force structuring, force capability and force development. Emma, there is no doubt in that. But like I said, to build one destroyer, it takes, almost about 3 to 4 years. And similarly, to acquire, certain credible platforms, if it is not within the national reach, you have to import that platform from outside and make it viable, operationalize, and it's a time-consuming process. But what about our own country? Where is the socio-political issues? And why, such kind of youth are being lured and why they are being, driven away into, this kind of situation? Where are our political leaders? Where are our social workers? Where are our, the kind of internal checks and balances? What parents are doing? Where are the schools and colleges? And what kind of, the social strata, in that they are not being guided properly. Every time to say youth is being driven away, that is no excuse. What kind of a nation are we going to build upon? What kind of internal network we want to give? What do you want to give our future generation? Are we going to say just by, being a silent operator and, I watch silently, that our youth is, being driven away into the drug peddlers industry? It cannot allow to happen like this. We have to be strong. And therefore, certain social network, law network, and all that must come into play. It's a cohesive, in way we have to tackle this issue. Only defense cannot, tackle this issue. Neither the intelligence, security, and network agencies cannot tackle the issue. Everybody has to put this, their hand together, and we have to move forward in a cohesive manner as a nation. And that is where a certain task force needs to be created on a goal-oriented basis. Otherwise, पंजाब में हुआ तो ओके, नाउ गुजरात में हो रहा है, उसके बाद में यूपी में होगा. This is not the kind of approach that we have to take. Punjab was a totally different thing altogether. For years together, the kind of, we know being a border state, how vulnerable we are. We are also a border state. If ISI, a small country like Pakistan, in collusion with Chinese network or otherwise, if they can punch in, so much of drugs, acquired from Afghanistan's Golden Crescent corridor or otherwise, and if they start pumping in what they were doing in Punjab, and now chapter by chapter,
they can recreate the history in Gujarat, then I'm sorry, we are not professionals. We are, you can, if you make mistake, once, it could be mistake. But if it happens state after state, then there is something wrong somewhere. ઓકે ઓકે છેલ્લું 1-1.5 મિનિટ છે શેખ સાહેબ, જે ભૂતકાળના કેસીસ કે એક્ઝામ્પલ જે પંજાબ સહિતના, એમાંથી આપણે શું શીખ્યા? કેમ કે એનડીપીએસ થી લઈને તમે પોલીસ, આ જે પ્રક્રિયા છે ને પૂરી, તમે પોર્ટ થી લઈને, કેમ કે આજકાલ પોર્ટ પણ કોના સંચાલનમાં છે સૌ કોઈ જાણે છે, તો આ કેટલું થ્રેટનિંગ અથવા તો આ સ્ટ્રક્ચરમાં વધારે ઇફેક્ટિવલી કામ થઈ શકે એના માટે આપણે કોઈ સજેશન કર્યા છે? સજેશન તો ઘણા એક્સપર્ટ્સ આપી રહ્યા છે, પણ એની અમલવારી થતી દેખાઈ રહી છે પોર્ટ પછીના રૂટમાં. એટલે પંજાબથી તો શીખ્યા નથી, પણ પંજાબમાં એટલીસ્ટ દર વર્ષે તમે આંકડા જોશો તો લગભગ 12,000ની આસપાસ એનડીપીએસ ના કેસો થાય છે. 12,000 લોકો ઉપર એનડીપીએસ લગાવવામાં આવે છે. એના કમ્પેરિઝનમાં ગુજરાતમાં છેલ્લા 2 વર્ષમાં જ ફક્ત 300ની આસપાસ કેસો થયા છે. એની પહેલા તો લગભગ 70 થી 100ની એવરેજ હતી. તો તમે એક તો એનડીપીએસ માં કેસ નથી કરતી પોલીસ, કેમ કે એમને એની ટ્રેનિંગ નથી, એ કોમ્પ્લિકેટેડ છે, વર્ષોથી એવું ચાલી આવ્યું છે. તો સપોઝ ડ્રગ પકડે બી છે તો કાં તો કેસ નથી કરીને સીઝ કરી લે છે ઓનલી, અથવા પ્રોહિબિશનમાં કેસ કરે છે. નોર્મલી એવું થાય છે, પણ ઘણા ઓફિસર્સ હવે એવા છે કે જે ટ્રેન્ડ થયા છે, તો એ લોકો ઇનિશિએટ કરી રહ્યા છે. પણ દરેક પોલીસ સ્ટેશનમાં આપણે એ સમજવું પડશે કે આ એક ડિસેન્ટ્રલાઇઝ આપણી પાસે સિસ્ટમ છે, અને એ ડિસેન્ટ્રલાઇઝ સિસ્ટમમાં પોલીસ સ્ટેશન જે છે એ એક જે પોલીસ સ્ટેશનનો એરિયા છે ત્યાંનો મુખ્ય મથક છે, અને એનો જે પોલીસ ઇન્સ્પેક્ટર છે એ ત્યાંનો સુપ્રીમ કમાન્ડર છે. તો એને ટ્રેનિંગ હોવી જોઈએ એનડીપીએસ ની. તો તમે ડિસેન્ટ્રલાઇઝ સિસ્ટમ તો કરી છે, પણ ડિસિઝન મેકિંગ અને ટ્રેનિંગ અને જે કેપેસિટી બિલ્ડિંગ છે એમાં ડિસેન્ટ્રલાઇઝ ની રીતે આપણે કામ નથી કરતા. એનું મને લાગે છે કે એની ઉપર કામ કરવાની ખૂબ જરૂર છે. સમય સાથે નવા થ્રેટ સામે રાષ્ટ્રીય સુરક્ષાના એંગલથી અને સાથે સાથે યુથના ફ્યુચરના એંગલથી ભૂતકાળમાં શું શીખ્યા એ પણ એક સવાલ છે. એક પછી એક ઘટનાઓ, જે જથ્થામાં ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, હથિયારો આવ્યા છે, તો હવે બંને લોકલ લેવલ અને ઇન્ટરનેશનલ લેવલ દરિયાકાંઠાથી જે થ્રેટ છે એ બહુ મોટી ચેલેન્જ. તમામ એજન્સીઓને સલામ જે કામગીરી કરી રહી છે, પણ હજુ પણ જે લીકેજીસ છે અથવા તો બજેટ અને સ્ટ્રક્ચર જે જરૂરી છે આ તમામ લડાઈઓ લડવા માટે, એ કદાચ હજુ પણ ખૂટી રહ્યા છે. ધન્યવાદ ઉત્પલભાઈ વોરા, મોનીશ ભલ્લા પણ આપણી સાથે જોડાયેલા હતા, અને એઝાઝભાઈ શેખ આપનો પણ ધન્યવાદ. આ સાથે લક્ષ્યવેધમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.